જણાવે છે કે જે ખરેખર ભગવાનના સાચા ભક્તો હોય છે એ ભગવાનને દ્વિભુજ શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપે ભજે છે. એટલે એ સ્વરૂપ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. હા, જે એકદમ જેને કોઈ મતલબ કે આધ્યાત્મિકતા સાથે રિલિજિયસનેસ સાથે કાંઈ લેવા દેવા ના હોય, હા, એ લોકો વિશ્વરૂપથી પ્રભાવિત થાય સ્વાભાવિક છે. આહા, કેટલું વિશાળ રૂપ, અનેક હાથ, અનેક પગ, અને મેસ્મરાઇઝ થઈ જાય. એમને બધું મોટું મોટું જોઈએ, મોટું મોટું ગમે. પણ ભગવાનના ભક્તો કેવા હોય છે? ભગવાનના ભક્તો છે કે ભાઈ અમારે તો ભગવાનને એમના ઓરિજિનલ સ્વરૂપે જ ભજવા છે, અને એમનું ઓરિજિનલ સ્વરૂપ કયું છે? શ્યામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ. તો એ સ્વરૂપે દર્શન આપે છે અર્જુનજીને. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ભગવાન પણ ક્રમશઃ જે છે એ એક પછી એક વિરાટ રૂપ, વિરાટ રૂપમાંથી ચતુર્ભુજ રૂપ, અને ચતુર્ભુજ રૂપમાંથી દ્વિભુજ રૂપ, એટલે ગ્રેજ્યુઅલી ટ્રાન્ઝિશન કરાવે છે. હવે દાખલા તરીકે આપણું ભૌતિક જગત પૂરું થાય પછી આધ્યાત્મિક જગતની શરૂઆત થાય છે, રાઈટ? આધ્યાત્મિક જગતમાં પણ આપણે જોઈએ છે પહેલા વૈકુંઠ આવે છે, અનેક વૈકુંઠો છે એનીવે, પણ વૈકુંઠ આવે છે. તો વૈકુંઠ જે છે એમાં ભગવાન નારાયણ સ્વરૂપે હોય છે, રાઈટ? ચતુર્ભુજ, શંખ, ચક્ર, ગદા, પદ્મ, હે ને? તો એ ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપે છે. અને મોટાભાગે ત્યાં આગળ દાસ્ય ભાવમાં ભગવાનની સેવા ભક્તિ થાય છે. પણ જેમ આ ઉપર જાય ત્યાં આગળ ગોલોક વૃંદાવન ધામ જાય તો ત્યાં આગળ ભગવાન કયા સ્વરૂપે હોય છે? દ્વિભુજ મુરલીધર. હા, દ્વિભુજ મુરલીધર સ્વરૂપ ભગવાનનું. એટલે ત્યાં આગળ કોઈ ભગવાનને ભગવાન તરીકે જાણતું નથી. અરે ભગવાનને ભગવાન તરીકે નથી જાણતા તો શું તરીકે જાણે છે? મારા મિત્ર છે, મારો પુત્ર છે, મારા ભાઈબંધ છે, મારા જેને કહેવાય ને કે કાંત, ગોપિકા કાંત, રાધા કાંત, એવી રીતે જાણે છે. ચાલો આપણે શરૂઆત કરીએ હૃદયપૂર્વક મંગલાચરણના પઠન કરવાથી. ચાલો. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે गोपेश गोपिकाकांत राधाकांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनेति नामिने. नमस्ते सारस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यदेशतारिणे. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद भगवद गीता की जय. सदगुरु देव की जय. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण यशोमती जी, वेलकम. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. हरे कृष्ण, वेलकम. પુષ્પાજી, પુષ્પાજી તમે ક્યાંથી બિલોંગ કરો છો? કયા ગામથી, શહેરથી બોલો છો? મ્યુટેડ. વિશ્વરૂપ સંદર્શન યોગ, સાર્વત્રિક સ્વરૂપ. બહુ સરસ. ક્યાં? મને લાગે છે ઇન્ટરનેટ ઇઝ અ ઇશ્યુ, ગેપ થઈ જાય ને ઇન્ટરનેટમાં. ઓકે,
તો આ અધ્યાયના મુખ્ય 6 ભાગ પાડવામાં આવ્યા છે અને મુખ્ય ભાગમાં પહેલા 4 શ્લોકોમાં અર્જુનની વિનંતી છે વિશ્વરૂપ બતાવવા માટેની. જો આટલા નજીકના ભાઈબંધ હોવા છતાં ભગવાને ઓલરેડી સર્ટિફિકેટ પર સર્ટિફિકેટ આપી દીધા હોવા છતાં કેવા કેવા સર્ટિફિકેટ આપ્યા છે ભગવાને અર્જુનજીને? અનસૂય વે અનઘ ભક્તો સખા ચેતી, બહુ બધા સર્ટિફિકેટ આપ્યા છે. મહાબાહો. અને આટલું બધું જેને કહેવાય કે આટલું બધું સન્માન કરવા છતાં ભગવાન પાસે વિનંતી કરે છે. જો આપણે તો કઈ જોઈતું હોય તો જો ભગવાન આ વસ્તુ આપી દેજો, બાકી હું માનીશ નહીં કે તમે છો. તમે હો તો અને પાછા ડેટ સાથે આ તારીખે આટલા વાગ્યા સુધીમાં આપણું કામ થઈ જવું જોઈએ. રાઈટ? નો, અર્જુન ઇઝ નોટ લાઈક ધેટ. અર્જુનજી સેઝ કે ઇફ યુ વિશ, તમારી ઈચ્છા હોય, તમને એવું લાગતું હોય કે હું યોગ્ય છું, તો મને બતાવો. કેટલું જબરજસ્ત છે, કેટલું બધું શીખવાનું છે અર્જુનજી પાસેથી. ભગવાન કૃષ્ણ તેમના વિરાટ સ્વરૂપનું પોતે જ વર્ણન કરે છે તેના પછી 4 શ્લોકોમાં. પછી અર્જુનજી ભગવાનનું વિરાટ સ્વરૂપ જોઈને એમનો અનુભવ કહેશે, મુખ્ય મુદ્દો. અને પછી કૃષ્ણજી કહે છે કે બીકમ માય ઇન્સ્ટ્રુમેન્ટ. શું હું કરું કરો છો, મારું એક સાધન બની જાય. અને છેલ્લે અર્જુનજી પ્રાર્થના કરે છે. બહુ સરસ આપણને જાણવા મળશે. શરૂઆત પણ આમ તો વિનંતીથી થાય છે ને એન્ડ પણ પ્રાર્થનાથી થાય છે, એટલે ઇટ્સ અમેઝિંગ. ચાલો. અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમમ ગુહ્યમ અધ્યાત્મ સંજ્ઞિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. અનુગ્રહ એટલે શું? ચાલો, કોણ કહેશે? અનુગ્રહ એટલે શું? બેલા શાહ માતાજી બોલો. અનુગ્રહ એટલે શું? કદર છે એમ. હે? અનુગ્રહ એટલે એમ આભાર અથવા તો કદર છે એમની એમ. ઓકે. કૃપા કરીને કદર કરે છે સામેવાળાની. અનુગ્રહ છે એમ. કૃપા કરીને, કરુણા કરીને, દયા કરીને, અથવા તો એક જાતનો છે ને કહેવાય ને કે પર્સનલ સમજીને એને અનુગ્રહ કરવો, એટલે કે પોતાનો સમજીને. અનુગ્રહ કરવો એટલે કે ભલાઈ કરીને, એક સ્પેશિયલ ફેવર કહેવાય એને. ફેવર કરવી એટલે કે ખાસ એને ગણીને એને ફાયદો કરાવવો, એટલે ફેવર કરી કહેવાય. વિથ મર્સી એ રીતે કહે ને ઇંગ્લિશમાં. હા, મર્સી, દયા. રાઈટ? કૃપા કરીને. આપણે ગઈકાલે પણ એક શબ્દ ભગવાન બોલ્યા હતા, હે ને? અને આજે એ જ શબ્દ જેવો બીજો શબ્દ છે, લગભગ નજીકની ભાષાવાળો. આપણે ચતુશ્લોકી ગીતામાં પહોંચ્યા ત્યારે આપણે આ જોયું હતું. કયો શ્લોક હતો? ભગવાને કીધું હતું, કયો શબ્દ હતો? જે અનુકંપા. વાહ, લલિત કુમાર પ્રભુ આવી ગયા છે. હરિ બોલ. ગઈકાલે પણ એમને જ જવાબ આપ્યો હતો. તેસામ એવા અનુકંપાર્થમ અમજ્ઞાનજમ તમ. રાઈટ? અનુકંપા કરીને, કરુણા કરીને, દયા કરીને, કૃપા કરીને, રાઈટ? ભગવાન જે છે એ કે હું એમને જ્ઞાન આપું છું. જ્ઞાન દીપેન ભાસ્વતા. એમનું અજ્ઞાન રૂપી અંધકાર દૂર કરી દઉં. તો એવી રીતે અર્જુનજી જે જુઓ, ભગવાનનો મેસેજ જે છે એ પણ બરાબર સમજી લે છે, અને એનો ઇન્ટેન્ટ જે છે, એનો ઈરાદો જે છે, એનો પડઘો પાડે છે. યુ કેન સે કે ભાઈ યુ આર રિસાઉન્ડિંગ માય થોટ્સ. રાઈટ? એવી રીતે અર્જુનજીને ભગવાને આગળના અધ્યાયમાં કીધું હતું, તેસામ એવા અનુકંપાર્થમ. બરાબર? તારા ઉપર કરુણા કરીને ભગવાને કરુણા કરીને ભગવાન કહે છે કે હું એનું અજ્ઞાન દૂર કરીને જ્ઞાન આપું છું મારા એવા ભક્તને. તો અર્જુન અત્યારે એવું કહે છે, તો તમે મારા ઉપર અનુગ્રહ કરો. શેના માટે અનુગ્રહ કર્યો છે? શેના માટે કર્યો છે? ગુહ્યમ અધ્યાત્મ સંજ્ઞિતમ. ગુહ્યમ એટલે સિક્રેટ છે. બરાબર? એવું કઈ નથી કે બધાને જાણતા હોય, બધા ખબર હોય એવું સત્ય છે. ગુહ્ય સત્ય છે. કેટલા લોકોને ખબર છે કે વી આર નોટ ધ બોડી, વી આર ધ સોલ?
આપણે શરીર નથી, આત્મા છીએ. બહુ જ ઓછા લોકોને ખબર હોય તો પણ ભૂલી ગયા હોય, અથવા તો ખબર હોય છતાં પણ વિશ્વાસ ના હોય કે ખરેખર આપણે આત્મા છીએ. એવું કંઈ લાગતું તો નથી. ભૂખ તો લાગે છે ત્યારે ખાવું તો પડે છે. યુ ડોન્ટ રિયલાઇઝ ધેટ. તો આ એક સુપર સિક્રેટ છે, પરમમ ગુહ્યમ. પછી અધ્યાત્મ, આધ્યાત્મિક વિષયનો ઉપદેશ છે. યત્વ યોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. એ તમે મને આપ્યો, અને તમારા વચન જે છે, આપણે આગળના અધ્યાયમાં અર્જુનજીની એક સૌથી મહત્વની ક્વોલિટી, સૌથી મહત્વના ગુણ વિશે ગઈકાલે ચર્ચા કરી હતી કે એ ગુણ એવો છે કે એ ગુણ ખાલી આપણે એ ગુણને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ તો બાકી બધા અર્જુનજીના ગુણો વારાફરતી વારા આવશે, એવું આપણે વાત થઈ હતી. મુખ્ય ગુણ જે છે કયો છે? કોણ હાથ ઊંચો કરજો, કોને કોને ખબર છે? શ્રવણમ. અર્જુનજી એવું કે છે કે ભગવાન, તમારા વચનો સાંભળવાથી મને સંતોષ નથી થતો. તમે વધુ ને વધુ કહો, તૃપ્તિ થાય અને મને આનંદ આવે. બરાબર, તમે હજી કહો. મારા કાન જે છે સાંભળવા માટે આતુર છે. તમારા વચનો કેવા છે? અમૃત સમાન છે, ભગવાનના શબ્દો. અર્જુનજી એકદમ જેને કહેવાય ને કે મુખ્ય ગુણ પર આવી ગયા છે. એટલે આગળના અધ્યાયમાં જ એમને પ્રાર્થના કરી હતી ભગવાનને, ધીસ ઇઝ ધ મેઇન ક્વોલિટી. બરાબર. અને જ્યારે અર્જુનજીએ આ ગુણો એમને પહેલા જ અધ્યાયથી એમને આ ગુણ બતાવ્યો છે કે સબમિસિવલી અને એટેન્ટિવલી, એટલે કે શરણાગતિપૂર્વક અને ધ્યાનપૂર્વક એમણે ભગવાનને સાંભળવાનો પ્રયત્ન કર્યો છે. જ્યારે આવું થાય છે ત્યારે ભગવાનને પોતાને જ્ઞાન આપવાની ઈચ્છા થાય છે. એટલે ભગવાને એમના વચનોથી આ જેને કહેવાય કે શુદ્ધમાં શુદ્ધ જ્ઞાન, ધ પ્યોરેસ્ટ ઓફ ધ નોલેજ એમને આપ્યું. અને જ્યારે જ્ઞાન મળે ને, ખરેખર જો જ્ઞાન આત્મસાત થાય તો એની ઇફેક્ટ શું આવે એ અર્જુનજી અહીંયા કહે છે. અસર તો થવી જોઈએ ને. જ્ઞાન એટલે ખાલી પોપટિવ જ્ઞાન, જેવી રીતે છોકરા પેલા સ્કૂલેથી આવે, એ ફોર એપલ, બી ફોર બોલ, સી ફોર કેટ, ડી ફોર ડોગ, એ જ્ઞાન ના. જ્ઞાન એટલે શું? જ્ઞાન જ્યારે ખરેખર આત્મસાત થાય ત્યારે એની અસર બતાવે. આ શ્લોકમાં કયું કીધું છે અસર બતાવે? કોણ કહેશે? દિવ્યાંગજી બોલો, શું અસર આવી છે અર્જુનજીને આ જ્ઞાન મળવાથી? બોલો બોલો દિવ્યાંગજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુ, અહીંયા અર્જુનજીએ કહ્યું છે કે શ્રવણથી મોહ દૂર થઈ ગયો છે, આસક્તિ દૂર થઈ ગઈ છે. હરી બોલ. મોહ દૂર થઈ ગયો છે, બહુ જ મોટી વાત છે. બહુ જ મોટી વાત છે. જે મોહના કારણે અર્જુનજીને શું થયું હતું? શરદ વ્યાસ પ્રભુ, એ મોહ હતો તો એમને શું તકલીફ થઈ અર્જુનજીને? યુદ્ધ નતું લડવું એમને. એમને યુદ્ધ કરુણા થઈ હતી. કરુણા થઈ હતી. હિરલ પાઠકજી, તમારે એડ કરવાનું છે કઈ? ના પ્રભુ. મોહ થઈ ગયો હતો. મોહ કોના ઉપર મોહ હતો એમને? સગાવાલા. હા, દાદા ઉપર, ભીષ્મ પિતામહ, વાલા એકદમ. પછી ગુરુ મહારાજ. કોણ ગુરુ હતા એમના? દ્રોણાચાર્યજી. બે તો મુખ્ય એમના પ્રીતિના અને આદરના પાત્ર. હેને? પછી બીજા બધા ભાઈઓ અને બીજા જે કોઈ પણ બધા ઉપર એમને જેને કહેવાય ને કે એકદમ પ્રેમ ઉત્પન્ન થાય છે. તો અર્જુનજી કહે છે કે જે મને મોહ ઉત્પન્ન થયો હતો એનો નાશ થઈ ગયો છે. એકચ્યુઅલી આપણે બધા જ જે છે, જેમ જેમ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે સાંભળતા જઈએ, વધારે ને વધારે આપણે એને બોલવાનું, ચર્ચા કરવાનું, મનન કરવાનું, વાંચન કરવાનું, શ્રવણ કરવાનો પ્રયત્ન કરીએ, એમ પ્રોસેસ એવી થાય કે શ્રી કૃષ્ણજી જે છે એમના પ્રત્યેનો આપણો જે વિશ્વાસ છે દ્રઢ થતો જાય. અને જ્યાં હોય શ્રી કૃષ્ણ ત્યાં માયારૂપી અંધારું રહેતું નથી. જેટલા પ્રમાણમાં આપણે શ્રી કૃષ્ણજીને યાદ કરી શકીએ, એમના પ્રત્યેનો આપણો વિશ્વાસ દ્રઢ કરી શકીએ. સમજો કે 24 કલાક છે આપણી પાસે, ઉઠીએ ત્યારથી ઊંઘી જઈએ અને બીજી વાર ઉઠીએ ત્યાં સુધીમાં, બરાબર? તો એ 24 કલાકમાં કેટલો સમય આપણે
શ્રી કૃષ્ણજી માટે પહેલા તો ક્વોન્ટિટીની જ વાત કરીએ, ક્વોલિટીની વાત તો પછી આવે. પ્રભુપાદ પણ કહે છે ફર્સ્ટ લોકોનું મન છે ને એમને એ રીતે દ્વિધામાં મૂકે, અરે કઈ ના થાય આ 7-8 મિનિટ 10 મિનિટ માળા કરવાથી શું થાય, કશું ના થાય. એટલે મન કરવા જ ના દે આપણને. પણ ખબર નથી કે 8-10 મિનિટ કૃષ્ણજી તો એકદમ મતલબ નોટ પેન લઈને બેઠા છે. અરે આ અમરીશ પ્રભુ, અમરીશ એમને માળા કરી છે, કાલે બેલા માતાજી માળા કરી છે ને કરાવી છે. પર્ટિક્યુલરલી નોટ છે, દરેકના માટેની અલગ ડાયરી છે કૃષ્ણજી પાસે, અને પેરેલલી નોટ કરી શકે છે એવું નહીં. એને એવરી ડે હી નોટ્સ. અને જે દિવસે ના થાય એ દિવસે પાછા ભગવાન પણ એવું પણ વિચારે છે, અરે જો આજે આને માળા ના કરી, હું તો વેઇટ કરતો હતો, અરે જાગે છે, હમણાં કરશે. અરે સૂઈ ગયો, અરે કદાચ સૂઈને કરશે હમણાં. ના નથી કરતો. ભગવાન કહે છે અરે બીજા 24 કલાક જતા રહ્યા, મને યાદ ના કર્યો. રાઈટ, લાઈક ધેટ. સો શ્રી કૃષ્ણજી ઉપર એમના ઉપરનો વિશ્વાસ દ્રઢ જેમ થતો જાય, અને જ્યાં શ્રી કૃષ્ણજી છે, ચૈતન્ય મહાપ્રભુ કહે છે શ્રી કૃષ્ણજી કેવા છે, સૂર્ય સમા છે. સૂર્યની સામે અંધારું રહે, કઈ ગમે તેવી તમે અંધારાવાળી જગ્યા હોય પણ સૂર્યની સામે કઈ ટકી શકે? ના ટકી શકે ને. તો એવી રીતે જે માયા જે છે, જે મોહ છે, જે આસક્તિ છે, જેમ જેમ શ્રી કૃષ્ણજી પાસે જઈએ એમ ઓછી થાય. એકચ્યુઅલી ઘણા બધા લોકો જે છે એ વૈરાગ્ય કે ડિટેચમેન્ટ એ બધું ડેવલપ કરવાનો પ્રયત્ન કરે છે કે બહુ જ વૈરાગ્ય કરીએ ને, એકવાર આપણે પવિત્ર થઈ જઈએ ને પછી ભગવાનનું નામ લેવાય. ત્યાં સુધી આ હરે કૃષ્ણ આ લોકો કહે છે પણ કંઈ જરૂર નથી, કાં તો થાય નહીં, આપણે અપવિત્ર કહેવાઈએ ને એટલે ના થાય. ના, ઇટ ઇઝ નોટ ધ ફેક્ટ. અરે આપણે થોડા પવિત્ર થઈ જઈશું ને પછી ભગવાનને ભોગ ધરાવશું. ઇટ ઇઝ નોટ ધ ફેક્ટ. રાઈટ. જેમ જેમ શ્રી કૃષ્ણજીને આપણા જીવનમાં વધારે લાવીએ ઓટોમેટિકલી પવિત્રતા આવતી જાય. કારણ કે ગઈકાલે અર્જુનજીએ શ્રી કૃષ્ણજીને જયારે પ્રાર્થના કરી ત્યારે કયો શબ્દ વાપર્યો હતો? પરમ બ્રહ્મ પરમ ધામમ, પછી પવિત્રમ પરમમ ભવાન કીધું હતું ને. પવિત્રમ, જે દુનિયાના સૌથી શુદ્ધમાં શુદ્ધ છે, એમની આપણે નજીક જઈએ તો આપણી અશુદ્ધાઈ અથવા આપણી જે કંઈ પણ જે છે આપણી અંદરની ગંદકી એ કંઈ ટકી શકે? તુરંત નાશ પામે. હે ને? એટલે અર્જુનજી જે કહે છે વાત સાચી છે. ભગવાનના શબ્દો સાંભળવા માત્રથી એમનો મોહ દૂર થઈ ગયો છે. આપણો પણ થાય. એટલે બીજી બધી રીતે હું ખરાબ છું કે મારામાં આટલી ખામીઓ છે એ બધી શોધવાની જરૂર નથી. કૃષ્ણજી પ્રત્યે માત્ર પ્રેમ વિકસાવવાથી, પ્રભુપાદના શબ્દો છે, જેમ જેમ આપણો શ્રી કૃષ્ણજી પ્રત્યેનો પ્રેમ વધતો જાય, જેમ જેમ આપણે ભગવદ્ ગીતાને વધારે નજીકથી જાણવાનો સમજવાનો પ્રયત્ન કરતા જઈએ એમ એમ સ્વાભાવિક રીતે આપણામાં પવિત્રતા, શુદ્ધતા અને જેને કહેવાય કે આધ્યાત્મિકતાનો આવિર્ભાવ થાય છે. મોહ છે, બધા જ આપણા જે અવગુણો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, એને અલગથી દૂર કરવાની જરૂર નથી. માત્ર શ્રી કૃષ્ણજીની ભક્તિ કરવાથી, ભગવદ્ ગીતાને જાણવાનો પ્રયત્ન કરવા માત્રથી આ બધું દૂર થઈ જાય છે. ધીસ ઇઝ ધ ઇફેક્ટ ઓફ હિયરિંગ. શ્રવણમની શક્તિ જે છે અર્જુનજી કહી રહ્યા છે. અને આપણને એમ કે મારામાં મોહ નથી, અર્જુનજીમાં બહુ મોહ હતો. ના, આપણને દેખાતો નથી. અર્જુનજી શુદ્ધ ભક્ત છે એટલે બધું જ કહી દે છે. હે ને? બીજા બધા આપણે બધા જે છીએ કદી આપણે આપણું સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કર્યું જ ના હોય. હે ને? આપણે કદી આત્મવિશ્લેષણ કરીએ તો ખબર પડે ને કે આપણે ક્યાં આગળ અટવાયા છીએ. તો અર્જુનજી તો બહુ જ જેને કહેવાય ને કે ટ્રાન્સપરન્ટ છે. ભગવાનને એટલે બહુ ગમે છે. હે ને? ચાલો, લેટ અસ સી નેક્સ્ટ. ભવાપ્યયૌ હિ ભૂતાનામ શ્રુતૌ વિસ્તરશો મયા ત્વત્તઃ કમલપત્રાક્ષ માહાત્મ્યમપી ચાવ્યયમ. ભગવાનને અહીંયા કયા નામથી બોલાયા છે? કોણ કહેશે? આ શ્લોકમાં ભગવાનને અર્જુનજીએ ઉદ્બોધન કર્યું છે. અને યશોમતીજી બોલો. કમલપત્રાક્ષ. કમલપત્રાક્ષ, હરી બોલ. તો કમલપત્રાક્ષની સંધિ છૂટી પાડો તો યશોમતીજી
કેટલા શબ્દ છે કમલપત્રાક્ષમાં? કમલપત્ર અને આંખ. કમલપત્ર અને આંખ. કમલપત્ર જેવી આંખો વાળા ભગવાન શ્રી. હા, કમલ વત્તા અક્ષ, કમલપત્રાક્ષ. તો ભગવાનની આંખો કમળ જેવી છે. એકચ્યુઅલી શ્રીમદ ભાગવતમની આપણે ચર્ચા કરીએ છીએ એમાં આવે છે કે ભગવાન પણ ગુસ્સે થાય છે, હે ને? તો ભગવાન ગુસ્સે થાય છે પણ એમની આંખો કેવી હોય છે? કમળ જેવી લાલ હોય છે. અને અર્જુનજી ગુસ્સે થાય છે, એમની આંખો તામ્ર એટલે તાંબા જેવા લાલ કલરની હોય છે, હે ને? તો ભગવાનનો ગુસ્સો પણ કેવો હોય છે? એકદમ સ્નેહ વાળો, હે ને? ભગવાન હંમેશા સ્નેહ જ કરે છે, ભલે દેખાતું હોય. તો એનીવે અર્જુનજી એમને કમલપત્રાક્ષ કહીને આપણને કૃષ્ણજીને વિશે વિચારવાનો ઓર એક નવો, જેને કહેવાય કે એંગલ આપે છે, એને. ભગવાનના આંખો એકદમ અદ્ભુત છે, એને, એકદમ અદ્ભુત. એકચ્યુઅલી ભગવાનને જોવાની આખી સિક્વન્સ હોય છે. ભગવાનને દર્શન કરવા જાઓ તો સીધો બધા મોં જોવા મળે એવું નહીં. રૂપ ગોસ્વામી મહારાજ બહુ સરસ સમજાવે છે, આઈ થિંક નેક્ટર ઓફ ડિવોશનમાં. તમે દર્શન કરવા જાઓ તો ભગવાનના ચરણથી શરૂઆત કરવી જોઈએ, રાઈટ? સૌથી પહેલા ભગવાનના ચરણ જોવા જોઈએ. અને ઘણા બધા મોટા ભાગના જે એડવાન્સ ડિવોટી હોય એ લોકો તો ભગવાનના ચરણમાં જ ખોવાઈ જાય. ચરણમાં પાછું એમના ચરણમાં નીચેનું જે તળિયું હોય ને, ખાસ એમાં બહુ જ બધા ચિહ્નો છે. અને એનીવે કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, ચરણ જુઓ, પછી ભગવાનના તમે થાઈસ, પછી કમર, પછી ચેસ્ટ, છાતી, પછી ગળું અને પછી મુખ, હે ને? ધેટ ઇઝ ધ સિક્વન્સ. ઇવન ઇસ્કોનમાં તમે જો આરતી ઉતારતા હોય તો એ સિક્વન્સમાં આરતી ઉતારતા હોય. ધેટ ઇઝ હાઉ કૃષ્ણ ઇઝ ટુ બી વર્શિપ્ડ, હે ને? જેવી રીતે શ્રીમદ ભાગવતમ છે, તેમાં શું કહે છે? પહેલા 2 ખંડ છે ભગવાનના ચરણ કમળ છે, 10મું જે છે એ ભગવાનનો ચહેરો છે. એનીવે ઘણું બધું ભગવાનના એકચ્યુઅલી વિગ્રહના દર્શન કરવાથી ઘણા બધા એની જે હોય છે ને આપણી કલ્મશ ઘણું બધું નાશ પામે છે. there is a big science about it. ભગવાનની ભ્રમરો જોવાથી કામ જે છે એનો નાશ થાય છે, રાઈટ? there are so many things about it, but કોની પાસેથી શીખવાનું? તો ભગવાનના ભક્તો પાસેથી શીખવાનું, હે ને? અર્જુનજી કેવી રીતે બોલાવે છે? કમલપત્રાક્ષ, રાઈટ? that's how we have to learn. ઓકે, તો એવું કહે છે કે મેં તમારી પાસેથી ઉત્પત્તિ અને લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું. ભવાપ્યયો હિ ભૂતાનામ શ્રુતો વિસ્તરશો મયા. આમાં સાંભળ્યું એ શબ્દ ક્યાંથી આવે છે? કયો શબ્દ સંસ્કૃતમાં છે સાંભળ્યું માટે? આ બધા ક્વેશ્ચન રેપિડ ફાયર ક્વેશ્ચન, તમે જાતે અનમ્યુટ કરીને બોલી શકો છો. શરદ કુમાર પ્રભુ. શ્રુતો. ઓ શ્રવણ, શ્રુતો, બરાબર. અને કેવી રીતે સાંભળ્યું છે? વિસ્તારપૂર્વક, લંબાણથી, હે ને? અને ભગવાનને કહે છે કે તમારો જે મહિમા છે, મહાત્મ્ય એટલે મહિમા, એનો પણ અનુભવ કર્યો છે. સાંભળ્યું એવું નહીં, અનુભવ કર્યો છે. અને ભગવાનનો મહિમા કેવો છે? અક્ષય. અક્ષય એટલે જેનો ક્ષય થાય નહીં એવું, જે ઓછો થાય નહીં એવું. એના માટે કયો શબ્દ છે શ્લોકમાં? અક્ષય મહિમા. અવ્યયમ. અવ્યયમ એટલે કે જેનો કદી વ્યય થાય નહીં. બહુ સરસ, યશોમતી માતાજી બોલ્યા ને. ઓકે, સો અવ્યયમ, ભગવાનનો મહિમા, ભગવાનની ખ્યાતિ એવી છે. એકચ્યુઅલી આ એક ભગવાનનો ઐશ્વર્યમાંનું એક ઐશ્વર્ય છે. અર્જુનજી અહીંયા આગળ આપણને કહે છે કે ભગવાનના ઐશ્વર્ય વિશે વિચારો તમે. કયું ઐશ્વર્ય? તો ભગવાનની ખ્યાતિ જે છે, ભગવાનનો જે મહિમા જે છે, કેવો છે? અવ્યયમ. આપણે તો અહીંયા આગળ કોઈ બહુ જ મહાન પુરુષ હોય, એ મૃત્યુ પામે તો લોકો 2 મહિના, 4 મહિના, વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ, 200 વર્ષ પછી તો કોઈ જે છે એ ભગવાનને એ વ્યક્તિને યાદ કરે નહીં. નામ પણ યાદ ના હોય. તમે 3 પેઢી 4 પેઢી પહેલા તમારા પિતાનું નામ પૂછો તો એ જે છે એ કોઈને ખબર હોતી નથી. તો આ રીતે નામ ભૂલી જાય છે. પણ ભગવાનની ખ્યાતિ કેવી છે? 5,500 વર્ષ પહેલા એમને લીલા કરી, હજી પણ આપણે એમના વિશે વાતો કરીએ છીએ કે નહીં? અને આવતી અનેક પેઢીઓ સુધી કરતા રહેશું. એટલે 6 ઈશ્વરીય ભગવાનમાં પૂર્ણ પ્રમાણમાં છે. જ્યારે
અહીંયા પૃથ્વી પર ગમે તેવી મહાન વ્યક્તિ હોય તો એનામાં થોડોક અંશ હોય એનો, એને પૂર્ણ પ્રમાણમાં હોય નહીં. એતમેતદ્યથાત આત્માનમ પરમેશ્વર દ્રષ્ટુમિચ્છામિ તે રૂપમ ઐશ્વરમ પુરુષોત્તમ. ઇટ્સ અમેઝિંગ, ઇટ્સ અમેઝિંગ. એને તો આપણે જોઈએ છે કે અર્જુનજી ભગવાનને અહીંયા આગળ બે અલગ અલગ વિશેષણોથી, સંબોધનોથી બોલાવે છે. એને તો એ કયા બે સંબોધનો છે? અમીષા સોનીજી કહેશો, અથવા ડોક્ટર વિપુલ? હા વિપુલજી તમે તો, હા બોલો અમીષાજી, બોલો બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પુરુષોત્તમ ને પરમેશ્વર. પુરુષોત્તમ અને પરમેશ્વર. હરી બોલ. બહુ સરસ. ભગવાનને બે નામો અલગ અલગ એક જ શ્લોકમાં ભગવાને કીધા. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર. હેને તમે બાજુમાં બેઠા હો ને તમારા કોઈ મિત્ર કે તમારા માતાજીના બેનપણી હોય તો ઘણી વાર એને બે વાર એક જ નામથી બોલાવો ને, અરે સાંભળ સાંભળ, હા જે કંઈ પણ નામ હોય. એવી રીતે અર્જુનજી જે છે બે વાર બોલાવે છે, પણ બે વખત અલગ નામથી બોલાવે છે. આ શ્લોકમાં શું કહે છે કે હું આપના જણાવ્યા પ્રમાણે આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું, છતાં સ્ટીલ દ્રષ્ટુમ ઈચ્છામી, મારી ઈચ્છા છે જોવાની. શું જોવાની ઈચ્છા છે? તમારું વિરાટ સ્વરૂપ જોવાની ઈચ્છા છે. દ્રષ્ટુમ ઈચ્છામિ તે રૂપમ ઐશ્વરમ પુરુષોત્તમમ. તમારું એ ઐશ્વર્ય વાળું જે સ્વરૂપ છે એ જોવાની મારી ઈચ્છા છે. તો અર્જુનજી કહે છે ઈચ્છા છે એવું કહીને ખાલી ઉભા નથી રહી જતા. ના, બતાવો જ બતાવો. મેં તમને કીધું ને મારી ઈચ્છા છે તો બતાવો. ના, એવું નહીં. મન્યસે યદિ તત્ શક્યમ, તમને એવું લાગતું હોય કે આ શક્ય છે, તમને લાગતું હોય તો મયા દ્રષ્ટુમિતિ પ્રભુ, મને તમને તમારા વિશ્વરૂપના દર્શન આપો. તમને હું અધિકારી લાગતો હોઉં તો. ધીસ ઇઝ વન્ડરફુલ. આપણે પણ જયારે ભગવાન પાસે કંઈ માગીએ, આમ તો નિસ્વાર્થ રીતે ભક્તિ કરવી એ શ્રેષ્ઠ છે. અહેતુકી અને અપ્રતિહતામ ભક્તિના આ બે લક્ષણ છે. અને અહેતુકી, એમાં કોઈ જ હેતુ ના હોય, દેટ ઇઝ બેસ્ટ. પણ છતાંય પેલું કે ને કે માગવું તો બીજા કોઈની પાસે થોડું માગવું, કે દેવી દેવતાઓ પાસે, ભગવાન પાસે માગવું. તો માગે તો કેવી રીતે માગવું જોઈએ? તમને હું અધિકારી લાગતો હોઉં તો આપો. અર્જુનજીનો એક એક ગુણ જે છે ને, ખરેખર આપણે એની ઉપર મનન કરીએ, ચર્ચા કરીએ ને, તો આપણા હૃદયમાં એમના માટે અખૂટ સન્માન ઉત્પન્ન થાય. આટલા નજીકના મિત્રો હોવા છતાં, આટલા બધા ભગવાને વખાણ કર્યા હોવા છતાં, આટલા શક્તિશાળી હોવા છતાં તમને લાગતું હોય કે હું અધિકારી છું તો કહો. ધીસ ઇઝ ધ સ્ટાઇલ. વી હેવ ટુ લર્ન ધીસ સ્ટાઇલ. અને જેટલું ભગવાનના ભક્તો, મહાભાગવતો જે છે, એમની પાસેથી, એમના જીવનમાંથી, એમના શબ્દોમાંથી જેટલું શીખશું ને, એટલા શ્રી કૃષ્ણજીના વધારે વહાલા થઈશું. એ આપણને વધારે એમના ચરણ કમળમાં આસ્થા અને સેવા આપે. વી શુડ અન્ડરસ્ટેન્ડ. ક્યારે પણ માગીએ તો ભગવાન તમારી ઈચ્છા હોય તો આપો. અમારા શરૂના ક્લાસીસમાં એક માતાજી કહે કે ભાઈ મારે તો, હું ઘણા સમયથી પ્રાર્થના કરું છું પણ મારી તો પ્રાર્થના કબૂલ જ નથી થતી. તો એટલે આપણે સામાન્ય ચર્ચા થતી હોય, ક્વેશ્ચન આન્સર આફ્ટર ધ ક્લાસ. એટલે આપણે કહીએ કે ના, હજી વધારે તમે ભગવાનને પ્રાર્થના કરો. પછી એક બેચ, બે બેચ, 3 પછી પાછા કે હજી પણ નથી સાંભળતા. તો ચર્ચા અમારે થઈ કે ભાઈ તો તમે ભગવાન પર છોડી દો ને. એમની ઈચ્છા હોય તો આપે, ના ઈચ્છા હોય તો ના આપે. અને રિયલી એ માતાજી ધીરે ધીરે કરીને 1 માળા, 2 માળા, 4 માળા, 16 માળા કરતા, અને ભગવાને એમની ઈચ્છા પૂર્ણ કરી. સો ઇટ ઇઝ સમથિંગ યુ હેવ ટુ લીવ ટુ કૃષ્ણ. લેટ કૃષ્ણ ડિસાઇડ વેન, વોટ, હાઉ, વાય, બધું જ ભગવાને નક્કી કરવા દો ને કે ક્યારે કરવું છે, કેવી રીતે કરવું છે. દેટ ઇઝ ધ રિયલ વે. ભગવાનના શુદ્ધ ભક્તો પાસેથી આ શીખવાનું છે. બિઝનેસ નથી કરવાનું. પ્રહલાદ મહારાજ, જયારે પ્રહલાદ મહારાજને બચાવવા માટે ભગવાન કયા સ્વરૂપે આવે છે, કયો અવતાર લે છે? નરસિંહ અવતાર.
નરસિંહ અવતાર શ્રી નરસિંહ દેવજી મહારાજ કી. રાજા કી જય. તો ત્યારે જયારે હિરણ્યકશિપુને મારી નાખે છે ભગવાન, પછી એમને પૂછે છે કે પ્રહલાદજી એમની પાસે જાય છે, સરસ મજાની સ્તુતિ કરે છે, અને એવા નાના બાળકને જોઈને નરસિંહ દેવજીનું હૃદય ભરાઈ આવે છે. એમને એના માથે હાથ મૂકે છે, એમને ખોળામાં બેસાડે છે. બેટા તું માગ, તારે જ જોઈએ આપણું, તું કંઈક માગ. પ્રહલાદ મહારાજ શું કહે છે? મારે તમારી જોડે વેપાર કરવો નથી, વેપાર કરવા માટે મેં તમારી ભક્તિ નથી કરી. આઈ ડોન્ટ વોન્ટ ટુ ડુ બિઝનેસ વિથ યુ. મારી ભક્તિ નિસ્વાર્થ છે. આઈ ડુ નોટ વોન્ટ એનીથિંગ ફોર મી. એટલે ભક્તો આવા હોય છે, આ શીખવાનું છે એમની પાસે. અને છતાંય નરસિંહ દેવજી જયારે બહુ જ ફોર્સ કરે છે, ના તું માગ જ માગ, તારે જોઈશે તો કાંઈક તો માગવું જોઈએ. શું માગે છે? કોણ કહેશે? નરસિંહ દેવજી પાસે જયારે બહુ જ એમને કહે છે, કન્વિન્સ કરે છે કે કાંઈક માગવું પડશે, તોય પોતાના માટે નથી માગતા પ્રહલાદ મહારાજ. શું માગે છે? કોણ કહેશે? બેલા શાહ માટે. એમના પિતાનો મોક્ષ માગે. હા, એમના પિતા કે જેમણે એમને આટલી બધી તકલીફો આપી, એમને મારવાનો પ્રયત્ન કર્યો, એમને અગ્નિમાં મૂકી દીધા, પહાડ પરથી ગબડાઈ દીધા, હાથીના પગ નીચે કચડાવવાનો પ્રયત્ન કર્યો, સાપનું જેને કહેવાય કે દંશ અપાવવાનો પ્રયત્ન કર્યો, ઉકળતા તેલમાં નાખવાનો પ્રયત્ન કર્યો, કે મારા પિતાને તમે માફ કરી દો અને એમને મુક્ત કરો. અને ભગવાન એકદમ હસે છે, અને ભગવાન કહે છે કે એ તો જે દિવસથી તારો એ કુળમાં જન્મ થયો ત્યારથી જ 7 પેઢી, 7 + 7 + 7 21 પેઢી જે છે એ તારી જે છે બધી મુક્ત થઈ ગઈ છે. રાઈટ? એટલે that is a very wonderful thing. ભક્તો માગતા નથી, માગે તો બીજા માટે માગે છે. એટલે અર્જુનજી અહીંયા આગળ માગે છે, મારે જોવું છે તમારું સ્વરૂપ, વિરાટ સ્વરૂપ. પણ કેવું? તમને હું અધિકારી લાગતો હોઉં તો. If you feel I am eligible, if you feel I am qualified, then please show me your વિરાટ સ્વરૂપ. બહુ સરસ છે. We have to learn this. શ્રી ભગવાન વાચ પશ્ય મે પાર્થ રૂપાણી શતશોથ સહસ્ત્રશઃ નાના વિધાની દિવ્યાની નાના વર્ણાકૃતિની ચ. ભગવાન વર્ણન કરે છે એમના સ્વરૂપનું. હે પાર્થ, હે અર્જુન, તું મારી વિભૂતિઓને જો, સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. પશ્યાદિત્યાન વસુન રુદ્રાન અશ્વિનૌ મરુતસ્તથા બહુન્ય દૃષ્ટ પૂર્વાણી પશ્યાશ્ચર્યાણી ભારત. ભગવાનના સ્વરૂપમાં શું શું દેખાશે? તો કે બધા આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો, મરુતો, અન્ય દેવોના વિભિન્ન રૂપોને જો. હવે આપણે શું છે કે આપણું શ્રવણ બરાબર ના થયું હોય, પૂરતું ના થયું હોય, તો આપણને આ બધું પેલા અંગ્રેજો કહે છે ને એવું માઇથોલોજી લાગે. અરે આવું તો કશું કોઈએ, હજી તો આપણા કોઈ સ્પેસ શટલમાં કોઈ આદિત્ય, કોઈ વસુ, કોઈ રુદ્ર, કોઈ અશ્વિની કુમાર કોઈ આયા નથી, એટલે આ બધું છે નહીં. જેમ જેમ આપણે ભગવદ્ ગીતા ના અધ્યયનમાં વધારે ડીપ થઈએ, વી રિયલાઇઝ કે સાયન્સ હજી ટૂંકું છે. સાયન્સ હજી શોધ્યું જ નથી કે ઉપર કોણ શું શું છે, કોણ કોણ છે, રાઈટ? કયા કયા ગ્રહો છે, રાઈટ? એટલે ભગવાનના સ્વરૂપમાં આ બધા જ ના દર્શન થયા છે. અને એ દર્શન કેવા છે? અર્જુનજીને કહે છે કે પહેલા કોઈએ જોયું જ નથી કે સાંભળ્યું જ નથી, એવું છે આ. એને ઇહૈકસ્થમ જગત કૃષ્ણમ પશ્યાદ્ય સચરાચરમ મમ દેહે ગુડાકેશ યચ્ચાન્ય દ્રષ્ટુમિચ્છસી. તારે જે કંઈ પણ જોવું છે આ દેહમાં જો, એટલે ભૂત, ભવિષ્ય, વર્તમાન, જે કંઈ પણ. પાસ્ટમાં જવું હોય તો પાસ્ટમાં જઈને જોઈ લે, ફ્યુચરમાં જઈને જોવું હોય તો ફ્યુચરમાં જઈને જોઈ લે. વર્તમાનમાં પણ જે તારી ભૌતિક આંખોથી ના દેખાતું હોય બધું તને આમાં દેખાશે. સ્થાવર અને જંગમ. એટલે ભગવાન અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે. જેવી રીતે 3D મૂવી જવા જઈએ તો કેવી રીતે ચશ્મા લેવા પડે સ્પેશિયલ. ન તુમ મામ શક્યસે દ્રષ્ટુમ હેનૈવ સ્વચક્ષુષા દિવ્યમ દદામિ તે ચક્ષુઃ પશ્ય મે યોગમૈશ્વરમ. હવે અર્જુનજીએ તો શું માગ્યું હતું કે મારે તમારું વિરાટ સ્વરૂપ જોવું છે, પણ ભગવાન જે છે એ સર્વજ્ઞ છે, અત્યંત દયાળુ છે. એટલે એ એચીવ કરવા માટે શું જોઈશે? તો કે દિવ્ય દ્રષ્ટિ જોઈશે. એટલે ભગવાન કહે છે કે હું તને દિવ્ય દ્રષ્ટિ
આપું છું. દિવ્ય દ્રષ્ટિના ઘણા બધા ઉદાહરણ છે. આના સિવાય દિવ્ય દ્રષ્ટિનું બીજું ઉદાહરણ કયું છે? કોણ કહેશે? સંજયજી. સંજયજી. સંજયજીને કોણે દિવ્ય દ્રષ્ટિ આપી હતી? વેદવ્યાસ ભગવાન. ધન્યવાદ. સો અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે. કેવી? કે વિરાટ સ્વરૂપ જોઈ શકે એવી. સંજય ઉવાચ એવ મુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિઃ દર્શયામાસ પાર્થાય પરમ રૂપમ ઐશ્વરમ. બહુ જ મહત્વનું. મહાયોગેશ્વર હરિ. રાઈટ. Isn't it amazing? શું શબ્દો છે. ભગવાન શ્રી કૃષ્ણને મહાયોગેશ્વર હરિ કીધેલા છે. અને છતાંય પેલા ધૃતરાષ્ટ્રની આંખો ખુલતી નથી. એમે ભૌતિક રીતે પણ અંધ છે અને આધ્યાત્મિક રીતે પણ અંધ છે. જો સાક્ષાત ભગવદ્ ગીતા જયારે બોલાય ત્યારે એઝ ઇટ ઇઝ સાંભળવા વાળા ધૃતરાષ્ટ્રજી છે, છતાંય એમનો મોહ નષ્ટ થતો નથી. એટલે ભગવાને આગળના અધ્યાયમાં કીધું હતું ને કે મૂઢો અયમ ના ભી જાનાતી. મૂઢ લોકો મને જાણી શકતા નથી. એટલે ઇફ વી કન્ટિન્યુ લિવિંગ ધ વે વી આર કન્ટિન્યુઇંગ, વી વિલ નોટ બી એબલ ટુ નો કૃષ્ણ. કે ભાઈ જીવન શેના માટે છે? તો કે બહુ બધું કમાવા માટે અને બહુ બધું ભોગવવા માટે. અને ઇફ વી કન્ટિન્યુ થિંકિંગ લાઈક ધેટ, અને ઇફ વી ડુ નોટ સ્પેન્ડ ટાઈમ, ઇફ વી ડુ નોટ ઇન્વેસ્ટ ઇન કૃષ્ણ કોન્શિયસનેસ, ઇન ભગવદ ગીતા, ધેન આપણે ન સમજી શકીએ. કારણ કે ધૃતરાષ્ટ્ર નથી સમજી શક્યા. રાઈટ. ધૃતરાષ્ટ્રે આવી રીતે સાંભળ્યું છે ને સાક્ષાત આપણને સંજયજી એમના ભક્ત છે ભગવાનના, અને કહે છે રાજન મહાયોગેશ્વરો હરિ. મહાયોગેશ્વર એવા હરિજી છે એ ભગવાન શ્રી કૃષ્ણજી છે. એમને પોતાનું વિશ્વરૂપ બતાવ્યું. ધૃતરાષ્ટ્રના હાવભાવ જુઓ અહીંયા ફોટામાં. તમે જુઓ છો કેવા ડરી જાય છે. અનેક વક્ત્રમ નયમનેકાદ્ભુત દર્શનમ અનેક દિવ્યાભરણમ દિવ્યાનેકોદ્યતાયુધમ દિવ્ય માલ્યાંબરધરમ દિવ્ય ગંધાનુલેપનમ સર્વાશ્ચર્યમયમ દેવમ અનંતમ વિશ્વતો મુખમ. કેવું છે આ સ્વરૂપ? અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો, અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત, દિવ્ય શસ્ત્રોથી સજ્જ, દૈવી માળાઓ અને વસ્ત્રોથી શોભતું, અનેક સુગંધી દ્રવ્યોના વિલોપન વાળું, બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. અદ્ભુત. દિવી સૂર્ય સહસ્ત્રસ્ય ભવેદ યુગ પદુત્થિતા યદિ ભા સદૃશી સા સ્યાદ પાસસ્તસ્ય મહાત્મન. હજારો સૂર્ય એક સાથે ઉદય પામે તો એનો પ્રકાશ આ ભગવાનના વિરાટ સ્વરૂપ પ્રમાણ હોઈ શકે. કદાચ આપણે ઉનાળાની બપોર હોય ને, બપોરે 12 વાગે આમ ઉપર જોઈએ તો પણ આપણે જોઈ નથી શકતા. આંખો અંજાઈ જાય છે. ભગવાનનું સ્વરૂપ કેવું છે? હજારો સૂર્ય. એનું ઇમેજિન. તત્રૈકસ્થમ જગત કૃષ્ણમ પ્રવિભક્તમ અનેકથા અપશ્ય દેવ દેવસ્ય શરીરે પાંડવસ્તદા. હજારો ભાગમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવનું દર્શન અર્જુનજીને ભગવાનના વિશ્વરૂપમાં થયું. તત સ વિસ્મયાવિષ્ટો હૃષ્ટરોમા ધનંજય પ્રણમ્ય શીર્ષા દેવમ કૃતાંજલિર ભાસત. મુંજાયેલા, આશ્ચર્યચકિત થયેલા, રોમાંચિત થયેલા અર્જુનજી શું કરે છે? જો આ એક બહુ જ મોટી વાત છે. જયારે બહુ જ મૂંઝાઈ જઈએ અને બહુ આશ્ચર્યચકિત થઈ જઈએ અને બહુ રોમાંચિત થઈ જઈએ તો આપણે તો એવા રિએક્શન આપીએ, બરાબર. પણ ભગવાનના ભક્તના રિએક્શન શું છે? તુરંત માથું નમાવ્યું છે, હે ને? તુરંત પગે લાગ્યા છે અને 2 હાથ જોડીને ભગવાનની સ્તુતિ કરવાનું ચાલુ કર્યું છે. This is the quality of a true devotee. Arjun uvacha pashyami devanstav dev dehe sarvamstata bhut vishesha sandhan brahmanamisham kamalasanastha
મૃષિંશ્ચ સર્વાનુરગાંશ્ચ દિવ્યાન. અર્જુનજીને ભગવાનના દેહમાં શું શું દેખાય છે? હે ભગવાન કૃષ્ણ, આપના દેહમાં બધા દેવોને, વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. કમળ આસન પર બિરાજમાન થયેલા બ્રહ્માજીને, શિવજીને, સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. બ્રહ્માણમ ઈશમ, બ્રહ્માણમ એટલે કે બ્રહ્માજી, અને ઈશમ એટલે કે શિવજી. અનેક બાહુદર વક્ત્ર નેત્રમ પશ્યામિ ત્વામ સર્વતોનંત રૂપમ નાંતમ ન મધ્યમ ન પુનસ્તવાદિમ પશ્યામિ વિશ્વેશ્વર વિશ્વરૂપ. શું કે છે? હે વિશ્વેશ્વર, હે જગન્નાથ, હે વિશ્વરૂપ, અનેક હાથ, ઉદર, મુખ, ચક્ષુઓ તમારા વિશ્વરૂપમાં છે, સર્વત્ર વ્યાપ છે. એનો અંત નથી દેખાતો કે શરૂઆત નથી દેખાતી. એને ભગવાનનું વિશ્વરૂપ એવું છે. કિરીટિનમ ગદિનમ ચક્રિણમ ચ તેજો રાશિમ સર્વતો દીપ્તિમંતમ પશ્યામિ ત્વામ દુર્નિરીક્ષ્યમ સમંતા દીપ્તાનલાર્ક દ્યુતિમપ્રમેયમ. આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે. કેવું છે? દૈદીપ્યમાન, પ્રજ્વલિત અગ્નિ, સૂર્યના આઘાત પ્રકાશની જેમ સર્વત્ર વ્યાપ્ત છે. ભગવાને શું ધારણ કરેલું છે? કિરીટિનમ એટલે કે મુકુટો ધારણ કરેલા છે. ગદિનમ એટલે ગદાઓ ધારણ કરેલી છે. ચક્રિણમ ચક્રો ધારણ કરેલા છે. આવા તેજસ્વી રૂપનું દર્શન કરું છું એવું કહે છે. ત્વમક્ષરમ પરમમ વેદિતવ્યમ ત્વમસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ ત્વમવ્યય શાશ્વત ધર્મ ગોપ્તા સનાતનસ્ત્વમ પુરુષો મતો મે. આપ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો, સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય રૂપ છો, અવ્યય છો, પુરાણ પુરુષ છો, સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ મારો મત છે. અને અર્જુનજી પ્રાર્થના કરે છે ભગવાનને, તમે કેવા છો? અનાદિ મધ્યાંતમ અનંત વીર્ય અનંત બાહુમ શશિ સૂર્ય નેત્રમ પશ્યામિ ત્વામ દીપ્ત હુતાશ વક્ત્રમ સ્વતેજસા વિશ્વમિદમ તપંતમ. કેવા છે ભગવાન? આદિ મધ્ય તથા અંતથી રહિત, અપાર મહિમાશાળી. એમની ભુજાઓ અગણિત છે, સૂર્ય અને ચંદ્ર એમની આંખો છે, એમના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો, ને આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને શું કહેવાય? તપતું જોઈ રહ્યો છું. બહુ જબરજસ્ત. દયા વા પૃથિવ્યોરિદન મનંતરમ હિ વ્યાપ્તમ ત્વૈકેન દિશશ્ચ સર્વાઃ દૃષ્ટવાદ્ભૂતમ રૂપમુગ્રમ તવેદમ લોકત્રયમ પ્રવ્યથિતમ મહાત્મન. અર્જુનજી કહે છે, આ બીક લાગે એવું છે તમારું સ્વરૂપ, વિસ્મયજનક તથા ઉગ્ર સ્વરૂપ છે ને તમારું. અને એ જોઈને બધા લોકો ભયભીત થઈ ગયા છે. બધા જ લોકોને જેને કહેવાય કે અત્યંત ભય લાગવા માંડ્યો છે. અમી હિત્વામ સુરસંગા વિશંતિ કેચિદ વિતા પ્રાંજલયો ગુણંતિ સ્વસ્તિત્યુક્ત્વા મહર્ષિ સિદ્ધ સંગા સ્તુવંતિ ત્વામ સ્તુતિભી પુષ્કલાભી. દેવોના સમૂહ આપને શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. કેટલાક ભયભીત થઈને હાથ જોડીને આપની પ્રાર્થના કરી રહ્યા છે. અને મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો શું કરી રહ્યા છે? કલ્યાણ થાવ, કલ્યાણ થાવ, પુષ્કલાભિ એમ કહીને વૈદિક મંત્રોના જ્ઞાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. ધીસ ઇઝ અમેઝિંગ. રુદ્રાદિત્યા વસવો યે ચ સાધ્યા વિશ્વેસ્વિનો મરુતશ્ચોસ્મ પાશ્ચ ગંધર્વ યક્ષા સુર સિદ્ધ સંગા વિક્ષંતે ત્વામ વિસ્મિતાશ્ચૈવ સર્વે. શિવજીના સર્વ આવિર્ભાવો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, બંને અશ્વિની કુમારો, મરુદગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર, સિદ્ધ દેવો બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે.
રૂપમ મહત્તે બહુવક્ત્ર નેત્રમ મહાબાહો બહુબાહુરૂપાદમ બહુદરમ બહુદંષ્ટ્રાકરાલમ દૃષ્ટ્વા લોકા પ્રવ્યથિતા તથાહમ. બધા જ લોકો આ તમારું જેને કહેવાય કે ખૂબ જ ભયાનક સ્વરૂપ જોઈને વ્યથિત થઈ ગયા છે, અને હું પણ વ્યથિત થયો છું. એકચ્યુઅલી જે સિદ્ધ ભક્ત હોય ને એની પ્રાર્થનાઓ આપણે વાંચીએ, સાંભળીએ અને મનન કરીએ તો શું થાય? આમ કરવાથી આપણી પવિત્રતા વધે છે, આપણો વિશ્વાસ વધે છે, અને આપણે જેને કહેવાય ને કે એકદમ અર્જુનજીના ગુણો પ્રતિ સજાગ બનીએ છીએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ. એટલા માટે રિપીટેશન લાગે અથવા તો એમ લાગે કે આ શું છે, પણ વી મસ્ટ હેવ પેશન્સ, ધીરજ રાખવી જોઈએ અને આને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. નભસ્પૃશમ દીપ્તમનેક વર્ણમ વ્યાતાનન દીપ્ત વિશાલ નેત્રમ દૃષ્ટ્વા હિ ત્વામ પ્રવ્યથિતાંતરાત્મા ધૃતિમ ન વિંદામિ સમમ ચ વિષ્ણુ. હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપના વિસ્ફારિત મુખોને, આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું એમ નથી. જો આ પણ એક મોટી ક્વોલિટી છે. મોટાભાગના લોકો જ્યારે ધૈર્ય ગુમાવે છે કે શાંતિ ગુમાવે છે ત્યારે એ લોકો એને નોટિસ નથી કરી શકતા, રાઈટ? કારણ કે એટલા સજાગ નથી હોતા. જે વ્યક્તિ પોતાના આત્મ સ્વરૂપ પ્રત્યે સજાગ હોય, એનું રિયલાઇઝેશન ડીપ હોય કે હું શરીર નથી, આત્મા છું, જેટલું વધારે ડીપ હોય એટલું એ પોતાના ભાવો પ્રત્યે વધારે સજાગ બની શકે. એને રિયલાઇઝ થાય કે મારી ધૈર્ય ખૂટી રહ્યું છે, મારી શાંતિ જઈ રહી છે, અથવા તો ક્રોધ મારા ઉપર હાવી થઈ રહ્યો છે. જે કંઈ પણ છે એ રિયલાઇઝેશન જે છે એ આવવાનું ચાલુ થાય. એટલે એનો ફાયદો શું છે? then he can communicate. એ કહી શકે અને એ પોતાને પણ જે એક્શન લેવાના હોય એ એક્શન લઈ શકે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? ભગવાનને કહી શક્યા અર્જુનજી, અને કહી શકવાના કારણે ભગવાન તુરંત એનો રસ્તો કાઢે છે. એટલે ધીસ ઇઝ અ ગ્રેસ, ધીસ ઇઝ અ ગ્રેટ ક્વોલિટી. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, સર્વે સહાયક રાજાઓ સહિત ભીષ્મ, દ્રોણ, કર્ણ, અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. કેટલાકના મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ શકું છું. કે કેટલું ભયંકર દ્રશ્ય છે કે કેટલાય મહારથીઓ યોદ્ધાઓના માથાઓ પેલા જેને કહેવાય ને કે ચૂર્ણ થઈ જતા હોય એવી રીતે ભગવાનના મોંમાં અર્જુનજી જોઈ રહ્યા છે. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે તેવી રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. જેવી રીતે ફૂદા પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે છે, તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું. જેમને પણ કૃષ્ણ બુક વાંચી હોય, ભાગવતમનો જ આમ તો એક્સેપ્ટ છે, એમાં ફોટો આવે છે કૃષ્ણજી જે છે બાળ સ્વરૂપે હોય છે, અને અગ્નિ જે છે એ આખી પોતાની અંદર લે છે. કોઈને ખ્યાલ છે આ કઈ ઘટના છે? વાંચી છે કૃષ્ણ બુક? વાંચી હોય તો યાદ હશે. 1, 2, 3 દાવાનળ અગ્નિના પાન વખતનું છે. હા, જ્યારે બધા જ ગોપ બાળો ડરી જાય છે, જબરજસ્ત દાવાનળ લાગે છે અગ્નિ, તો કૃષ્ણજી શું કરે છે? બધો જ અગ્નિ સ્વાહા કરી જાય છે. બધો જ અગ્નિ એમની અંદર આવતો રહે છે. એટલે ઇટ ઇઝ અમેઝિંગ. અહીંયા આગળ શું છે કે બધા જ મહારથીઓ એમના મોંમાં જાય છે. હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? અર્જુનને ખબર છે શ્રી કૃષ્ણજી છે, વિરાટ રૂપ છે શ્રી કૃષ્ણજી બતાવી રહ્યા છે, પણ એમને પહેલા ઇન્ટિમેશન મળ્યું કે ધીરજ જઈ રહી છે, શાંતિ જઈ રહી છે, અને એવું પહેલા કહી દીધું. એટલે હવે જે કંઈ પણ પૂછે છે એનો એમને દોષ લાગે નહીં, કારણ કે ભગવાનને એમને કહી દીધું કે ભાઈ મારી ધીરજ, મારી શાંતિ જઈ રહી છે. એટલે હવે આપ પૂછે છે પ્રશ્ન કે તમે આવું ઉગ્ર રૂપ ધારણ કર્યું છે એવા કોણ છો? કૃષ્ણજી તો આવા નથી. હું જે કૃષ્ણજીને જાણું છું એ તો આટલા ઉગ્ર રૂપ વાળા નથી. મને કૃપા કરીને કહો. નમોસ્તુ તે દેવ વર પ્રસિદ્ધ હે ને, પ્રસિદ્ધ, પ્રસન્ન થાવ મારી ઉપર. અને
તમે આદ્ય ભગવાન છો, હું તમારા વિશે જાણવા ઈચ્છું છું. જુઓ અગેન, વિજ્ઞાતુમ ઈચ્છામી, મારી ઈચ્છા છે. આપણે સીધા ભગવાનને ઓર્ડર સપ્લાયર નથી ગણ્યા. પ્રભુપાદ એમના લેક્ચર્સમાં બહુ જબરદસ્ત કહે, ડોન્ટ કન્સિડર કૃષ્ણ એઝ યોર ઓર્ડર સપ્લાયર. પ્રભુ જે નામનિષ્ઠ પ્રભુ પણ કહેતા હતા કે સ્વિગી ને ઝોમેટોમાં જેવી રીતે આપણે ઓર્ડર કરીએ ને આપી જાય, એવું ભગવાનને નહીં સમજવાનું. રાઈટ? તમારી કઈ ઈચ્છા હોય તો જસ્ટ યુ પુટ અપ ટુ ધ લોટસ ફીટ ઓફ કૃષ્ણ, રાઈટ, એન્ડ લેટ હિમ ડિસાઇડ. તો અર્જુનજી કહે છે મારી ઈચ્છા છે કે હું આપના વિશે જાણવા ઈચ્છું છું, અને આપની લીલા પ્રવૃત્તિઓ જે છે એની મને બિલકુલ જાણ છે નહીં, માટે હું જાણવા ઈચ્છું છું. નમોસ્તુ તે, નમસ્કાર કરું છું. જો જેટલી વાર કંઈક જાણવું છે એટલી વાર નમસ્કાર કર્યા છે, વારે વારે નમસ્કાર કર્યા છે અર્જુનજી. અને આપણને તો ખબર નહીં, આપણે આપણી સંસ્કૃતિ કેમ ભૂલી ગયા છે. અને આપણને યાદ હોય તો શા માટે આપણે આપણા બીજા જેને આપણે પ્રેમ કરીએ છીએ અથવા જે આપણા બાળકો છે એમને કેમ નથી આપતા? ધીસ ઇઝ અ સાયન્સ, સ્પિરિચ્યુઅલ સાયન્સ. અર્જુનજી પાસેથી આ શીખવાનું છે. વારે વારે ટાઈમ એન્ડ અગેન હી હેઝ folded his hands and એમને સરસ પ્રણામ કર્યા છે, ઓબેસન્સીસ. તો ભગવાન કહે છે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. આગાહી કરી દીધી ભગવાને. જબરજસ્ત. એકચ્યુઅલી મહાભારતનું યુદ્ધ પૂરું થાય છે ત્યારે ફિંગર ટિપ્સ પર ગણી શકાય એટલા લોકો જ જીવે છે. 3 લોકો કૌરવોમાં જીવે છે અને પાંડવોમાં 7 લોકો જીવે છે. દેટ્સ ઓલ. યુદ્ધ પૂરું થઈને બધું જયારે વીંટાયું ત્યારે. નહીં તો પાંડવોની 7 અક્ષોણી સેના અને કૌરવોની 11 અક્ષોણી સેના. 18 અક્ષોણી સેનામાંથી 3 ને 7 10 જણા જ વધે છે. કૌરવોની સેનામાં કૃપાચાર્ય, કૃતવર્મા અને અશ્વત્થામા, ઓનલી ધીસ 3 સર્વાઈવ. અને પાંડવોની સેનામાં 5 પાંડવો અને સાત્યકી, સાત્યકી, આઈ થિંક સાત્યકી સર્વાઈવ્સ, અને 1 મોર પર્સન. 7 જણા જે છે એ જીવે છે, બાકી everybody else is died. Right? So ભગવાન અહીંયા કહી દે છે, આગાહી કરી દે છે, હું કાળ છું. એકચ્યુઅલી અહીંયા આગળ આપણી પાસે એ મૂવીની ક્લિપ અહીંયા આગળ નથી નાખેલી, પણ ઇમ્પોર્ટન્ટ છે કે જેમને એટમ બોમ્બ બનાવ્યો પ્રથમ અને હિરોશીમા નાગાસાકી ઉપર નાખ્યો, એ સાયન્ટિસ્ટ પોતે એના જે પબ્લિક લેક્ચર જે છે એમાં કહે છે કે એ ભગવદ્ ગીતાને યાદ કરે છે અને કહે છે કે ભગવાન જે છે આવું કહે છે કે હું મહાકાળ છું. તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ. ઉભો થા, તું યુદ્ધ કર, યશને પ્રાપ્ત કર. જીત્વા શત્રુન ભુંક્સ્વ રાજ્યમ સમૃદ્ધમ. મેં બધાને મારી નાખ્યા છે, તું શત્રુને પણ હું ડાયરેક્ટલી લડવાનું નથી. ભગવાનની પાસે બધી જ શક્તિ છે, બધું જ જ્ઞાન છે, પણ ભગવાન પોતાના માટે નથી વાપરતા. કોઈ કહે છે કે કૃષ્ણજીએ બહુ કપટ કર્યું મહાભારતમાં. ઓકે, કોઈ માણસ બહુ કપટ કરે તો એ પોતે જ આખા પૃથ્વીનો સમ્રાટ ના બની જાય? ના, he has not. He has done it for his devotees. અને પોતાના ભક્તો માટે ભગવાન જે કહે છે કે પોતે કપટી કેવડાવવા તૈયાર છે. અને એને કહે છે કે મયૈ વૈતે નિહિતા પૂર્વમેવ નિમિત્ત માત્ર ભાવ સવ્ય સાચી. આ અધ્યાયનું જો એક જ મેઇન ટેક અવે હોય ને, જે મુખ્ય જે આદેશ ભગવાન અર્જુનને આપી રહ્યા છે, એ આદેશ આપણે ગ્રહણ કરવાનો છે. અર્જુનના દ્વારા આપણને બધાને આપી રહ્યા છે. This is the most important instructions of Shri Krishna ji in chapter 11, Virat Rupma. નિમિત્ત માત્ર ભાવ સવ્ય સાચી. You become just an instrument in my hand. સવ્ય સાચી, બંને હાથે બાણ ચલાવી શકે એવા મહાન છે અર્જુનજી. છતાં એમને શું કીધું છે? You become just an instrument. નિમિત્ત માત્ર. આપણે તો પેલા કૂતરા ગાડા નીચે ચાલતું હોય એમ બધો ભાર હું જ ઉપાડું છું. ગુજરાતીમાં પેલું સરસ ભજન છે, હરી હળવે હળવે હંકારે મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે. એનીવે, તો
અર્જુનને કહે છે કે ભાઈ બધા મરી ગયા છે, પણ તારે તો દેખાવ માત્ર નિમિત્ત માત્ર યુદ્ધ કરવાનું છે. એવી રીતે આપણે પણ આપણા જીવનમાં જયારે આપણે એમ માનીએ કે મારી બુદ્ધિ, મારી શક્તિ, મારું જ્ઞાન, મારી આવડત, ત્યારે આપણે ગેરમાર્ગે છીએ. વી આર નોટ ધ ઓરિજિનલ ડુઅર. ઓરિજિનલ ડુઅર ઇઝ અ કૃષ્ણ. વી હેવ જસ્ટ બીકમ એન ઇન્સ્ટ્રુમેન્ટ. કેવી રીતે બનવું? જેમ જેમ આપણે આ વાંચતા જઈશું, અર્જુનજીના શબ્દો, ભગવાનના શબ્દો સમજતા જશું, અને ખાસ કરીને પ્રભુપાદનો ભાવાર્થ. તમને બધાને વિનંતી છે કે હજી સુધી જો ભગવદ્ ગીતા ના વસાવી હોય તો કૃપા કરીને ભગવદ્ ગીતા યથારૂપ જરૂર વસાવી લેજો. અને હેવ એન હેબિટ, એવરી ડે રીડ એટલીસ્ટ 1 પેજ, 1 પેરેગ્રાફ, 1 વર્સ, એક શ્લોકા, એક ફકરો ના વાંચી શકે. પ્રભુપાદ તો એકવાર કહેતા હતા એટલીસ્ટ 1 લાઈન, 1 વર્ડ, એક શબ્દ. કારણ કે ભગવદ્ ગીતાના શબ્દોમાં સાક્ષાત શ્રી કૃષ્ણ છે. અને પ્રભુપાદે કીધું છે કે એવરી વર્ડ ઓફ માય બુક્સ આર ડિક્ટેટેડ બાય કૃષ્ણ હિમસેલ્ફ. કૃષ્ણજી બાજુમાં આવી મારા ખભે હાથ મૂકીને એક એક શબ્દ લખાવડાયો છે. રાઈટ? એટલે સાક્ષાત શ્રી કૃષ્ણજીના શબ્દો છે. તો ઇટ ટ્રાન્સફોર્મ્સ. દ્રોણમ ચ ભીષ્મમ ચ જયદ્રથમ ચ, બધા જ મરે છે. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ, અન્ય બધા જ મહાન યોદ્ધાઓ મારા વડે હણાઈ ચુક્યા છે. તેમનો વધ કર, લેશ માત્ર વ્યથિત થઈને જ નહીં. તો જરા પણ વ્યથિત થઈશ નહીં. જુઓ, ભગવાન પોતાના ભક્તને વ્યથિત થવા નથી દેતા. અને ઇનફેક્ટ પહેલા જ કહી દે છે મામ વ્યથિષ્ઠા. તો જો ભગવાનના શુદ્ધ ભક્ત બનવાનો આપણે પ્રયત્ન કરીએ તો ભગવાન પોતે કાળજી રાખે છે કે આ વ્યક્તિ વ્યથિત ના થવી જોઈએ, દુઃખી ના થવી જોઈએ. હે ને? અર્જુનજી કહે છે મારા દાદાને હું મારું, મારા ગુરુને મારું. ભગવાન કે ભાઈ તું શું વાત કરે છે? ધીઝ આર ઓલરેડી કિલ્ડ. મેટર ઇઝ ઓવર. યુ હેવ ટુ જસ્ટ બીકમ એન ઇન્સ્ટ્રુમેન્ટ, રીઝન, ધેટ્સ ઓલ. મયામ હતાંસ્ત્વ, મેં જ મારી નાખ્યા છે. એટલે તું ચોક્કસ એમને પરાસ્ત કરીશ. સંજય ઉવાચ. સંજયજી શું કહે છે? આ બધા વચનો સાંભળ્યા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણના મુખેથી, અને અર્જુન જે છે એમના હાથ ધ્રુજી રહ્યા હતા, અને વારંવાર પ્રણામ કરે છે, નમસ્કાર કરે છે, અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે પ્રાર્થના કરે છે. સ્થાને ઋષિકેશ ત્વપકીર્ત્યા જગત પ્રહસ્યત્યનુરંજતે ચ રક્ષાંસી ભીતાનિ દિશો દ્રવંતી સર્વે નમસ્યંતિ ચ સિદ્ધ સંગા. અને સિદ્ધ પુરુષો આપને ચારે બાજુથી નમસ્કાર કરે છે. આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. જગત પ્રહસ્યત્યનુરંજતે ચ. અને દરેક વ્યક્તિ આપના પ્રતિ અનુરૂપ થાય છે. આપણને થાય કે આપણે તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આપણને હર્ષ કેમ નથી થતો? આપણા હૃદયમાં રહેલો આત્મા ચોક્કસ હર્ષિત પામે છે. ખાલી આપણું રિયલાઇઝેશન જયારે થશે ત્યારે આપણને ખબર પડશે. અને બધા જ સિદ્ધ પુરુષો આદરપૂર્વક નમસ્કાર કરે છે. સિદ્ધ હોય ને એને ખબર હોય કે આ ભગવાન છે ને એમને નમસ્કાર કરવા. આપણે સિદ્ધ નથી એટલે આપણને ખબર નથી પડતી. તો કેવી રીતે ખબર પડે? ભગવદ્ ગીતા વાંચવાથી. અને જે અસુરો હોય ભયભીત થઈને ભાગી રહ્યા છે, એ તો સ્વાભાવિક છે. આ આદ્ય પરમેશ્વર સનાતન પુરુષ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છે. અંતિમ આશ્રય સ્થાન, પરમ નિધાનમ. જયારે વ્યક્તિને બહુ મોટો રોગ થયો હોય અને ગમે તેવા મોટા મોટા ડોક્ટરો પાસે જાય અને ક્યાંય ના થાય, છેવટે ભગવાનના ઉપર જાય. અંતિમ આશ્રય સ્થાન. આપ સર્વજ્ઞ છો, સર્વજ્ઞેય છો, પરમ આશ્રય સ્થાન રૂપ છો, ભૌતિક ગુણોથી પર છો, અનંત રૂપ. સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. હવે અર્જુન માફી માંગે છે કે મેં તમને મિત્ર માનીને ક્યારેક હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવી રીતે બોલાવ્યા હતા, પણ હું તમારા મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીથી, પ્રેમથી જે કંઈ પણ કર્યું હોય એના માટે મને ક્ષમા કરો. જો આપણે એક બહુ મોટી ક્વોલિટી છે. મોટા ભાગના લોકોને તો એટલો બધો ઈગો આવતો હોય કે સોરી કહેતા પણ જીભ ના ઉપડે. એને અને ઘણા બધા લોકો ખાલી દેખાવનું સોરી બોલતા હોય, પણ અર્જુનજી એવા નથી. ભગવાનના શુદ્ધ ભક્તનો આ પણ એક ગુણ છે. એકદમ હૃદયપૂર્વક ક્ષમા માંગે. ને ક્ષમા એટલે કેવી કે ફરીથી આવું નહીં થાય એની ગેરંટી સાથે. કૃપા કરી મને ક્ષમા કરો. વિનોદમાં, વિશ્રામ સમયે, સૂતી વખતે, બેઠા હોઈએ, જાત જમતી વેળા, એકલા, મિત્રોની વચ્ચે મેં આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધો ક્ષમા કરો.
અમેઝિંગ ના. અર્જુનજીના ગુણો તો એક એક. એકચ્યુઅલી આના દ્વારા આપણે શીખવાનું છે કે હું કેવી રીતે માફી માંગુ. હું રોજ જે ભગવાનને પ્રાર્થના કરતો હોઉં ત્યારે હું કેવી રીતે એ દિવસની આગલા દિવસના મારા કર્મો વિશે જે મને ખબર પણ નથી. અર્જુન બી એવું જ કહે છે, મને ખબર નથી મેં ક્યારે શું શું ખોટા કામ કર્યા છે. એકલા હોઈએ કે મિત્રોની સાથે હોઈએ, સૂતી વખતે, જમતી વખતે, બેઠા હોઈએ કે ક્યારે પણ મેં તમારો અનાદર કર્યો છે. એટલે આપણને ખબર નથી આપણે કેવી રીતે ના, મેં તો કશું નથી કર્યું. આપણે તો આપણી જાતને હંમેશા નીટ એન્ડ ક્લીન માનીએ. પણ જો ભગવાનના શુદ્ધ ભક્ત ઇમિડિયેટલી કન્ફેસ્ડ અને સમાપન માંગે છે. મારા માટે અભૂતપૂર્વ એવા આપના વિશ્વરૂપના દર્શન કરીને આનંદ વિભોર થયો. મારું મન ભયથી વિચલિત થયું છે. હે દેવેશ, હે જગદાધાર, મારી પર પ્રસન્ન થાવ અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સ્વરૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. હે વિશ્વરૂપ, હે 1000 ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું. જેમાં આપ મસ્તકે મુકુટ, ભુજામાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરો છો, તે રૂપ દર્શન કરવાની મને અભિલાષા છે. ભગવાન કહે છે કે હે કુરુવીર શ્રેષ્ઠ, તારા પૂર્વે આ વિશ્વરૂપને કદી કોઈએ જોયું નથી. ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન વેદથી, યજ્ઞથી, તપથી, દાનથી, સત્કર્મ કરવાથી પણ થઈ શકતું નથી. અને હવે તારી ઈચ્છા પ્રમાણે હું તને તારા ગમતા સ્વરૂપનું દર્શન કરાવું છું. સંજયજી કહે છે કે અર્જુનને ભગવાને પહેલા ચતુર્ભુજ સ્વરૂપ દર્શન બતાવ્યું અને પછી દ્વિભુજ રૂપ દર્શાવી ઉત્સાહિત કર્યો. એકચ્યુઅલી ભગવાનનું શ્યામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ જોઈને ઉત્સાહ ના આવે એવું શક્ય છે, હે ને? અને અર્જુનજી કહે છે કે હે જનાર્દન, આપનું આ સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરી હું સ્વસ્થ ચિત્ત વાળો થયો છું અને મારી પ્રકૃતિ પુનઃ પ્રાપ્ત કરી છે. અને ભગવાન કહે છે તું જે આ રૂપને જોઈ રહ્યો છે એ દેવોને પણ દુર્લભ છે. એ લોકો પણ આવું રૂપ જોવા માંગે છે. કોણ જોઈ શકે છે ભગવાનને? ભક્ત્યા અનન્યા શક્યા, માત્ર ભક્ત. ભગવાને એવું નથી કીધું યોગી, ભગવાને એવું નથી કીધું જ્ઞાની, ભગવાને એવું નથી કીધું કર્મી. ભક્ત્યા અનન્યા શક્યા, માત્ર ને માત્ર અનન્ય ભક્ત હોય તે જ મને મૂળ રૂપમાં જાણી શકે છે. અહમ એવામ વિદો અર્જુન. જે આ ભગવાનનું સ્વરૂપ છે અહીંયા દેખાય છે એવું કોણ જાણી શકે? અનન્ય ભક્તિ દ્વારા જ જાણી શકાય. ગમે તેવો મોટો યોગી હોય, ગમે તેવો મહાન જ્ઞાની હોય, ગમે તેવો જબરદસ્ત કામ કરવા વાળો કર્મી હોય, કોઈ પણ વ્યક્તિ નથી જાણી શકતું until unless he becomes pure devotee of the Lord. જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. જે રૂપમાં હું તારી સામે ઉભો છું એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. મત્કર્મ કૃન મત્પરમો મત્ભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ યઃ સમામેતિ પાંડવ. હે અર્જુન, સત્કામ કર્મ, માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, મદ ભક્ત શબ્દ જો ભગવાને ઉપયોગ કર્યો છે, મદ ભક્ત સંગ વર્જિત એટલે કે બીજા બધા એનાથી દૂર રહે છે અને મારા માટે કર્મ કરે, મને જીવનનું ધ્યેય માને, તે જીવ માત્ર પતિ મૈત્રી ભાવ રાખે છે, નક્કી મને પામે છે. યહ સમામેતિ પાંડવ, નક્કી પામે છે. ભગવાન ગેરંટી આપે છે ફોર શ્યોર. આ રીતે અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. કાલે 12મો અધ્યાય છે. શ્લોકા પઠન 7:30 વાગે ચાલુ થશે. બધાને વિનંતી છે કે જરૂર શ્લોકા પઠનમાં અને જપ કરવામાં જોડાઓ અને પૂરેપૂરો લાભ લો. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ વિપુલજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.